હેલો ફ્રેન્ડ્સ, આજે મારો બર્થડે છે અને હું તમારી સાથે શેર કરીશ ચોકલેટ કેકની રેસીપી. જે આપણે ચોકલેટ વિના અને ઓવન વિના અને જો તમારી પાસે કોઈ મેઝરમેન્ટ કપ ના હોય તો તેની વિના પણ તમે સરસ મજાની ચોકલેટ કેક બનાવી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ચોકલેટ કેક બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈ પણ 2 વાટકીનું માપ સેટ કરવાનું છે. એક મોટી વાટકી લઈશું અને એક નાની વાટકીનું માપ સેટ કરીશું. મોટી વાટકી મીન્સ કે 1 કપ અને નાની વાટકી મીન્સ કે હાફ કપ. એ રીતે આપણે માપને સેટ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે 1/3 કપ એટલે કે 1 વાટકીના ત્રીજા ભાગનું તેલ લેવાનું છે. કોઈ પણ ફ્લેવર વગરનું તેલ આપણે લઈશું અને 1/3 કપ આપણે દહીં લેવાનું છે. એ પણ કોઈ ફ્લેવર વગરનું લેવાનું છે. અને આ હાફ કપ પીસેલી સાકર છે, હાફ કપ અને ઉપર 2 ટેબલ સ્પૂન છે. હાફ કપ મીન્સ કે અડધો કપ ભરીને એને ઉપર 2 ટેબલ સ્પૂન આપણે લીધી છે પીસેલી સાકર. તો તમે તેની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો. બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. સાકર કે ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. ફ્રેન્ડ્સ, કેકની સાથે મેં આજે પિઝા અને ગાર્લિક બ્રેડ અને સૂપનો પાર્ટી કોમ્બોનો વિડીયો પણ બનાવેલો છે, જે તમે નાની મોટી પાર્ટીમાં ઓછા ખર્ચે અને ઓછા સમયમાં તમે તૈયાર કરી શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. હવે થોડાક ગરમ પાણીની અંદર 2 કોફીના પાઉચ એડ કરી અને તેને પલળવા માટે મૂકી દઈશું. હવે એક જાડા વાસણની અંદર મીઠું અને આ રીતે સ્ટેન્ડ મૂકી તેને ગરમ થવા માટે મૂકી દઈશું. આ આપણું દેશી ઓવન બની જશે. હવે આપણે એક કેક ટીન લઈ લઈશું, તેને ઓઇલથી બરાબર ગ્રીસ કરી લઈશું. આપણે બધી જ બાજુ ફરતે ઓઇલ લગાવી અને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે તેની ઉપર આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરેલું બટર પેપર લગાવી દઈશું. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે 1 ટેબલ સ્પૂન મેંદો અંદર નાખી પણ તમે ડસ્ટ કરી શકો છો અને એક્સ્ટ્રા મેંદો આપણે નીકાળી લઈશું. હવે આપણે બટર પેપરની ઉપર પણ આ રીતે ઓઇલ લગાવી દેવાનું છે. હવે બાઉલની ઉપર આ રીતે કોઈ સ્ટ્રેનર મૂકી દઈશું અને તેની અંદર 1 કપ આપણે મેંદો લેવાનો છે. હવે તેની અંદર 1/4 કપ એટલે કે 4 મોટી ચમચી ભરીને આપણે કોકો પાવડર એડ કરવાનો છે. હવે તેની અંદર હાફ ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર એડ કરીશું. તમે ઘરમાં રહેલી આ રીતની કોઈ મોટી ચમચી લઈ લેવાની છે. તે અડધી ચમચી ભરીને આપણે બેકિંગ પાવડર એડ કરવાનો છે. હવે તેની અંદર 1/4 ટીસ્પૂન એટલે કે ઘરમાં કોઈ આ રીતની નાની સ્પૂન હોય તે અડધી ભરીને આપણે લેવાની છે. અડધી ભરીને આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું. અંદર થોડુંક મીઠું એડ કરી દઈશું. બધું જ આ રીતે ચાળી લેવાનું છે. આપણે ચાળવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. આ સ્ટેપ તમે બિલકુલ પણ સ્કીપ ના કરતા. હવે બધું જ બરાબર આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે હલાવતા જવાનું છે અને બધું જ મિક્સ કરતા જવાનું છે. એક જ ડાયરેક્શનમાં આપણે હલાવતા જવાનું છે. હવે આપણે તેની અંદર આ કોફીવાળું પાણી બનાવીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. આની અંદર આપણે કેકની અંદર કોઈ પણ પ્રકારની ફ્લેવર એડ નથી કરી, તો તેની જગ્યા પર મેં કોફી ફ્લેવર અંદર એડ કરી છે. તમારી જોડે જો વેનીલા એસેન્સ હોય તો તમે તે પણ અંદર એડ કરી શકો છો.
મેં આ કોફી ફ્લેવરવાળી ચોકલેટ કેક બનાવી છે. હવે આ અડધો કપ દૂધ લીધું છે. થોડું થોડું આપણે દૂધ અંદર એડ કરતા જવાનું છે અને આપણે મિક્સચરને આ રીતે હલાવતા જવાનું છે. દૂધ એકી સાથે નથી એડ કરવાનું, થોડું થોડું અંદર એડ કરતા જવાનું છે અને દૂધને આ રીતે મિક્સ કરતા જવાનું છે. આપણું બેટર બનીને રેડી છે. આ રીતનું આપણે બેટર બનાવવાનું છે. અડધા કપમાંથી થોડુંક દૂધ આપણું બચ્યું છે. અડધા કપમાંથી આટલું દૂધ આપણું બચ્યું છે. હવે આપણે તેને કેક ટેનની અંદર લઈ લઈશું. આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. બધું જ બેટરને આપણે કેક ટેનની અંદર ટ્રાન્સફર કરી લઈશું. હવે 1-2 વખત આ રીતે ટેપ કરી દઈશું. હવે આપણી કઢાઈ પણ ગરમ થઈ ગઈ છે. તેની અંદર કેકને બેક થવા માટે મૂકી દેવાની છે. લીડ આપણું ઢાંકી દઈશું. તેને ગેસ ઉપર આપણે 50 મિનિટ ફાસ્ટ ગેસ ઉપર અને 50 મિનિટ મીડિયમ ગેસ ઉપર બેક થવા માટે મૂકીશું. આપણી 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. આપણું ચાકુ ક્લીન આવે છે, મીન્સ કે આપણી કેક બનીને રેડી છે. આપણે તેને નીકાળી લઈશું. અને આ રીતે કોટનના કપડાથી ઢાંકીને ઠંડી થવા માટે મૂકી દઈશું. હવે તેની માટે આપણે ચોકલેટ ગનાશ બનાવીશું. તો તેની માટે મેં 1 કપ દૂધ લીધું છે. આ અડધો કપ તેની અંદર પીસેલી સાકર લીધી છે, તે એડ કરી દઈશું. હવે તેની અંદર 4 ચમચી ભરીને આપણે કોકો પાવડર એડ કરવાનો છે. ચાર ચમચી ભરીને આપણે કોકો પાવડર એડ કરી દઈશું. હવે 1 ચમચી આપણે કોર્નફ્લાવર એડ કરી દેવાનો છે. બધું જ સૌપ્રથમ આપણે મિક્સ કરી લઈશું. હજુ સુધી આપણે પેનને ગેસ ઉપર નથી મૂક્યું, નીચે આ જ રીતે પહેલા આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તેને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને સતત આ રીતે હલાવતા જવાનું છે ગનાશને આપણે. જ્યાર સુધી આપણો ગનાશ થીક ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. આપણો ગનાશ આ રીતે થીક થઈ જવો જોઈએ. આપણે કોર્નફ્લાવર અંદર એડ કર્યો છે, જેથી આપણો ગનાશ તરત જ થીક થઈ જશે. હવે લાસ્ટમાં તેની અંદર 1 ટેબલ સ્પૂન ભરીને આપણે બટર એડ કરવાનું છે, જેથી આપણા ગનાશની અંદર સરસ એવી શાઇન આવી જશે. આપણો ચોકલેટ ગનાશ બનીને રેડી છે, ચોકલેટ વિના પણ. હવે આપણે કેકને ડીમોલ્ડ કરી લઈશું. આ રીતે ઉપરથી ટેપ કરીશું, જેથી આપણી કેક ઇઝીલી નીકળી જાય. અને બટર પેપર પણ હટાવી લઈશું.
જો ફ્રેન્ડ્સ, આપણી કેક કેટલી સરસ બની છે અને કેટલી સરસ મજાની તેની ઉપર જાળી પડી છે. એકદમ સ્પંચી બની છે આપણી કેક. હવે તેની ઉપર લગાવવા આપણે સુગર સિરપ બનાવવાનો છે. તો થોડાક પાણીની અંદર મેં 2 ચમચી દળેલી સાકર એડ કરી છે અને પાણી બનાવી લીધું છે. તો તેને આ રીતે આપણે કેકની ઉપર લગાવી દઈશું. સુગર સિરપ આપણે બધી જ બાજુ ફરતે લગાવવાનો છે. આ રીતે થોડો થોડો એડ કરતા જવાનું છે અને બધી જ બાજુ લગાવી દેવાનો છે. હવે જે આપણે ચોકલેટ ગનાશ બનાવ્યો છે તેને આપણે કેકની ઉપર લગાવવાનો છે. આ રીતે સ્પેચ્યુલાની મદદથી ફેરવતા જવાનું છે કેકને અને લગાવતું જવાનું છે. તમે ડેકોરેશન તમારા મુજબ કરી શકો છો ફ્રેન્ડ્સ. મેં મારી ચોઈસથી કર્યું છે. થોડો થોડો ગનાશ લેતા જવાનું છે અને ઉપર લગાવતા જવાનું છે. ફરીથી મેં થોડો ગનાશ લીધો છે અને તેને આ રીતે સ્પ્રેડ કરતા જવાનું છે. અને આપણે કેકની ઉપર એકદમ સ્મૂથ લેયર બનાવતા જવાનું છે. આ રીતે ફેરવતા જવાનું છે અને ગનાશને આપણે સ્મૂથ લેયરમાં લગાવવાનો છે. હવે તેની ઉપર મેં ઊભી ઊભી સ્લાઇસમાં કટિંગ કરેલી ડેરી મિલ્ક લગાવી છે. તમે ડેકોરેશન તમારી ચોઈસથી કરી શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે ફરતે રાઉન્ડની અંદર આપણે લગાવી દઈશું. હવે તેને મેં ચેરીથી ગાર્નિશ કર્યું છે. આ રીતે ફરતે ચેરી લગાવી દેવાની છે. તમે તૂટી ફૂટી કે જેમ્સ આવે છે એનાથી પણ ડેકોરેશન કરી શકો છો. હવે લાસ્ટમાં તેની ઉપર આ રીતે વેફર સ્ટીક લગાવી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી સરસ મજાની ચોકલેટ કેક. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.